જય હિન્દ મિત્રો, વેલકમ ટુ ધ એનસી એકેડેમી. કેમ છો? મજામાં ને? આઈ હોપ વી આર ગુડ. ધેન લેટ્સ લર્ન ટુ ન્યૂ વિથ એનસી એકેડેમી. આજે આપણે બંધારણ સભાની સમિતિઓ અને ભારતના બંધારણ પર વિદેશી સ્ત્રોતો વિશેની આપણે માહિતી મેળવવાના છીએ. મિત્રો, આ વિડીયો એ આપણી બંધારણની સિરીઝનો 6થો વિડીયો છે. જો હજુ સુધી તમે આપણા અગાઉના વિડીયો ન જોયા હોય તો ઉપરના આઈ બટન પર ક્લિક કરીને જોઈ શકો છો. તો મિત્રો, બંધારણ સભાની કુલ 23 સમિતિઓ છે, જેમાંથી આપણે અગત્યની સમિતિઓ અને તેના અધ્યક્ષની ચર્ચા કરીશું. કુલ કેટલી સમિતિઓ કીધી આપણે મિત્રો? તો કે 23 સમિતિઓ. કુલ 23 સમિતિઓ છે મિત્રો. એમાંથી આપણે પરીક્ષાને લગતી જ સમિતિઓ જોવાના છે. તો પહેલી સમિતિ છે મિત્રો પ્રારૂપ સમિતિ. કઈ સમિતિ? પ્રારૂપ સમિતિ, ડ્રાફ્ટિંગ કમિટી, મુસદ્દા સમિતિ. બરાબર મિત્રો, આટલા બધા નામ છે એના. બરાબર. આ પ્રારૂપ સમિતિ જે છે એના અધ્યક્ષ કોણ છે? તો કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. મિત્રો, કોણ છે એના અધ્યક્ષ? તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. તો હવે મિત્રો, પ્રારૂપ સમીક્ષા સમિતિ. કઈ? પ્રારૂપ સમીક્ષા સમિતિના અધ્યક્ષ કોણ છે? તો આ તમારે યાદ રહેવાનું છે. પ્રારૂપ સમિતિ તમને યાદ રહી જ જશે મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે ત્યાં. પણ પ્રારૂપ સમીક્ષા સમિતિ કઈ? પ્રારૂપ સમીક્ષા સમિતિના અધ્યક્ષ કોણ છે મિત્રો? તો કે અલાદી કૃષ્ણસ્વામી અય્યર. અલાદી કૃષ્ણસ્વામી અય્યર છે મિત્રો. ત્રીજી સમિતિ મિત્રો ઝંડા સમિતિ. કઈ સમિતિ? ઝંડા સમિતિ. આ ઝંડા સમિતિમાં કોણ અધ્યક્ષ છે મિત્રો? તો કે જે.બી. કૃપલાણી. કોણ અધ્યક્ષ છે? જે.બી. કૃપલાણી. અને જે.બી. કૃપલાણી કઈ બીજી સમિતિના અધ્યક્ષ હતા? તો કે મૂળભૂત અધિકારોની પેટા સમિતિ. કઈ સમિતિ? મૂળભૂત અધિકારોની પેટા સમિતિના અધ્યક્ષ હતા મિત્રો. જ્યારે મૂળભૂત અધિકારો અને લઘુમતી સમિતિ મિત્રો. કઈ સમિતિ? મૂળભૂત અધિકારો અને લઘુમતી સમિતિના અધ્યક્ષ કોણ હતા મિત્રો? તો કે આપણા લોખંડી પુરુષ કોણ? સરદાર વલ્લભભાઈ પટેલ. કઈ સમિતિ કીધી મિત્રો? પહેલા તો કે મૂળભૂત અધિકારોની સમિતિ, મૂળભૂત અધિકારોની સમિતિ, અને બીજી લઘુમતી સમિતિ. કઈ? અલ્પસંખ્યાત્મક સમિતિના અધ્યક્ષ કોણ હતા મિત્રો? સરદાર વલ્લભભાઈ પટેલ. હવે મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલ આપણા લોખંડી પુરુષ એ બીજી એક સમિતિના પણ અધ્યક્ષ હતા. કઈ? તો કે પ્રાંતીય બંધારણ સમિતિના અધ્યક્ષ હતા મિત્રો. કઈ સમિતિના? પ્રાંતીય બંધારણ સમિતિના અધ્યક્ષ સરદાર પટેલ હતા મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલ. હવે મિત્રો આવશે સંઘ શક્તિ સમિતિ. સંઘ એટલે કેન્દ્ર. શું યાદ રાખવાનું? સંઘ એટલે કેન્દ્ર. સંઘ એટલે કેન્દ્ર. અને બીજું જોડે જોડે રાજ્ય યાદ રાખવાનું. શું યાદ રાખવાનું? રાજ્ય. કેન્દ્ર અને રાજ્ય. એટલે સંઘ એટલે તમારે શું યાદ રાખવાનું? કેન્દ્ર યાદ રાખવાનું. એટલે કેન્દ્ર આવશે એટલે કેન્દ્રમાં કોની સત્તા હોય? તો કે વડાપ્રધાનની સત્તા હોય. તો આપણા પ્રથમ વડાપ્રધાન કોણ? તો કે જવાહરલાલ નહેરુ. એટલે કે સંઘ શક્તિ સમિતિના કઈ સમિતિ? સંઘ શક્તિ સમિતિના અધ્યક્ષ કોણ? તો કે જવાહરલાલ નહેરુ. અને સાથે સાથે બીજી કઈ સમિતિ કીધી મિત્રો? તો કે રાજ્ય સમિતિ. કઈ સમિતિ? રાજ્ય સમિતિના અધ્યક્ષ કોણ આવશે મિત્રો? તો એ જવાહરલાલ નહેરુ. બરોબર છે. સંઘ એટલે શું યાદ રાખવાનું? કેન્દ્ર યાદ રાખવાનું, અને જોડે જોડે રાજ્ય યાદ રાખવાનું. કેન્દ્ર અને રાજ્ય બંને જોડે યાદ રાખવાના. તો કેન્દ્રમાં કોની સત્તા હોય? તો કે વડાપ્રધાનની સત્તા હોય. અને રાજ્ય સમિતિના અધ્યક્ષ કોણ? તો એ કે જવાહરલાલ નહેરુ. એટલે પ્રથમ વડાપ્રધાન કોણ હતા મિત્રો આપણા? તો કે જવાહરલાલ નહેરુ. હવે મિત્રો આપણે કીધું કે લઘુમતી સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો કે આપણા સરદાર પટેલ લોખંડી પુરુષ. કોણ હતા લઘુમતી સમિતિના અધ્યક્ષ? મૂળભૂત અધિકારોની સમિતિના અધ્યક્ષ? તો કે સરદાર પટેલ. અને મૂળભૂત અધિકારોની જે પેટા સમિતિ છે મિત્રો એના અધ્યક્ષ કોણ હતા? તો કે જે.બી. કૃપલાણી હતા. કોણ હતા મિત્રો? જે.બી. કૃપલાણી હતા. હવે મિત્રો આવશે લઘુમતીની પેટા સમિતિ. કઈ? અલ્પસંખ્યાત્મકની પેટા સમિતિ આવશે. એના અધ્યક્ષ કોણ છે મિત્રો? તો કે એચ.સી. મુખર્જી. લઘુમતી પેટા સમિતિના અધ્યક્ષ કોણ છે મિત્રો? લઘુમતી સમિતિના પેટા અધ્યક્ષ કોણ છે મિત્રો? એચ.સી. મુખર્જી. કોણ? એચ.સી. મુખર્જી છે મિત્રો. હવે જોઈએ મિત્રો આપણે બીજી સંચાલન સમિતિ. કઈ સમિતિ? સંચાલન સમિતિ. સાથે સાથે બીજું શું યાદ રાખવાનું? સંચાલન કરો તો કામકાજ તો કરવું જ પડશે. એટલે કામકાજ સમિતિ. કઈ? સંચાલન સમિતિ અને કામકાજ સમિતિ. સંચાલન સમિતિ અને કામકાજ સમિતિ. તો સંચાલન અને કામકાજ કોણ કરશે મિત્રો? સહીઓ કોણ કરશે કાગળો ઉપર? તો કે કરશે આપણા રાષ્ટ્રપતિ. કોણ કરશે? રાષ્ટ્રપતિ. એટલે આપણા પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. કોણ હતા મિત્રો? ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. તો કામકાજની સમિતિ, કામકાજના નિયમોની સમિતિ અને સંચાલન સમિતિના અધ્યક્ષ મિત્રો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. હવે મિત્રો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ બીજી એક સમિતિના અધ્યક્ષ હતા. કઈ સમિતિ? તો કે રાષ્ટ્રધ્વજ
રાષ્ટ્રધ્વજ માટેની એડહોક સમિતિ. કઈ? રાષ્ટ્રધ્વજ માટેની એડહોક સમિતિના અધ્યક્ષ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા મિત્રો. હવે મિત્રો આવશે એક બીજી સમિતિ. કઈ સમિતિ છે? તો કે ઓર્ડર ઓફ ધી બિઝનેસ સમિતિ. કઈ? ઓર્ડર ઓફ ધી બિઝનેસ સમિતિ. હવે મિત્રો બિઝનેસ કોણ કરે? આપણે તો ગુજરાતી જ કરે. કોણ કરશે બિઝનેસ? તો ગુજરાતી જ કરે. એટલે બિઝનેસ પરથી તમારે યાદ રાખવાનું કનૈયાલાલ મુનશી ગુજરાતી હતા જે. બરાબર. ઓર્ડર ઓફ ધી બિઝનેસ સમિતિ કનૈયાલાલ મુનશી હતા મિત્રો. ઓકે, એટલે ગુજરાતી બિઝનેસ પરથી યાદ રાખવાનું કનૈયાલાલ મુનશી. હવે મિત્રો છેલ્લી સમિતિ છે આપણા અગત્યની પરીક્ષાને લગતી. કઈ છે? તો કે ગૃહ સમિતિ. કઈ સમિતિ? ગૃહ સમિતિના અધ્યક્ષ મિત્રો કોણ હતા? તો કે પટ્ટાભી સીતારામૈયા. કોણ હતા મિત્રો? પટ્ટાભી સીતારામૈયા. કઈ સમિતિના? તો કે ગૃહ સમિતિના અધ્યક્ષ હતા. કઈ સમિતિના? ગૃહ સમિતિના. મિત્રો આપણે બંધારણ સભાની અગત્યની સમિતિઓ અને તેના અધ્યક્ષ જોયા, જે પરીક્ષામાં ડાયરેક્ટ આપણી આંખે વળગી શકે છે. તેથી આને આપણે ગોખી માર્યું. ઓકે છે. હવે મિત્રો આપણે ભારતીય બંધારણના વિદેશી સ્ત્રોતો જોઈશું, જે ખૂબ જ અગત્યનો ટોપિક છે મિત્રો. તો ચલો જોઈએ. અમેરિકા. તો અમેરિકામાં શું તમારે જોવાનું છે મિત્રો? શું શું લેવામાં આવ્યું છે અમેરિકામાંથી? તો તમારે અમેરિકાના તો પહેલાં તો 3 વાર અ યાદ રાખવાનો. કેટલી વાર? 3 વાર અ. કેટલી વાર યાદ રાખવાનું છે? અને 3 વાર. અમેરિકાનો અ એટલે 3 વાર તમારે અ યાદ રાખવાનો. તો અ એટલે શું પહેલા મિત્રો? તો કે અ એટલે આમુખનો ખ્યાલ. આમુખનો ખ્યાલ ક્યાંથી લેવામાં આવ્યો છે મિત્રો? તો કે આમુખનો ખ્યાલ એ અમેરિકામાંથી લેવામાં આવ્યો છે. બીજું શું અમેરિકામાંથી લેવામાં આવ્યું છે મિત્રો? તો કે મૂળભૂત અધિકારો. મૂળભૂત અધિકારો છે એનો અ એટલે તમારે યાદ રાખવાનો મૂળભૂત અધિકારોનો અ. બરાબર. એ ક્યાંથી લેવામાં આવ્યું છે? તો કે અમેરિકામાંથી લેવામાં આવ્યું છે. પછી મિત્રો અદાલત. અદાલત એટલે શું? તો કે ન્યાય પ્રણાલી. તમારે યાદ રાખવાનું છે અદાલત. આ ખાલી યાદ રાખવા માટે મેં અદાલત લખ્યું છે મિત્રો. તમારે યાદ રાખવાનું છે ન્યાય પ્રણાલી. ક્યાંથી લેવામાં આવી છે મિત્રો? તો કે અમેરિકામાંથી લેવામાં આવી છે. હવે મિત્રો બીજું શું લેવામાં આવ્યું છે અમેરિકામાંથી? તો કે રાષ્ટ્રપતિની ચૂંટણી. શું લેવામાં આવ્યું છે? રાષ્ટ્રપતિની ચૂંટણી ક્યાંથી લેવામાં આવી છે? તો કે અમેરિકામાંથી લેવામાં છે. પછી રાષ્ટ્રપતિ જે સંરક્ષણ પાંખોના વડા હોય છે મિત્રો, ત્રણેય સંરક્ષણ પાંખો આપણી કઈ ત્રણેય સંરક્ષણ પાંખો? તો કે ભૂમિદળ, વાયુદળ અને નૌકાદળ. આ ત્રણેયના વડા કોણ છે મિત્રો? આપણા રાષ્ટ્રપતિ. એ ક્યાંથી લેવામાં આવ્યું છે મિત્રો? સંરક્ષણ પાંખોના વડા એ લેવામાં આવ્યું છે અમેરિકામાંથી. બીજું શું લેવામાં આવ્યું છે અમેરિકામાંથી? તો કે ઉપરાષ્ટ્રપતિનું પદ. ઉપરાષ્ટ્રપતિનું પદ એ અમેરિકામાંથી લેવામાં આવ્યું છે. રાષ્ટ્રપતિ પર મહાભિયોગ અને સુપ્રીમ કોર્ટના જજને પદભ્રષ્ટ કરવાની પ્રક્રિયા પણ ક્યાંથી લેવામાં આવી છે મિત્રો? અમેરિકામાંથી. શું લેવામાં આવ્યું છે? રાષ્ટ્રપતિ પર મહાભિયોગ અને સુપ્રીમ કોર્ટના જજને પદભ્રષ્ટ કરવાની પ્રક્રિયા મિત્રો અમેરિકામાંથી લેવામાં આવી. ત્યારબાદ શું લેવામાં આવ્યું છે મિત્રો? તો કે ન્યાયિક પુનઃઅવલોકન. શું લેવામાં આવ્યું છે? ન્યાયિક પુનઃઅવલોકન. ન્યાયિક પુનઃઅવલોકન એ મિત્રો અમેરિકામાંથી લેવામાં આવ્યું છે. અને બીજું મિત્રો મહત્વની વસ્તુ છે કે નાણાકીય કટોકટી. કઈ કટોકટી? નાણાકીય કટોકટી અમેરિકામાંથી લેવામાં આવી છે. જ્યારે ખાલી કટોકટી પૂછ્યું હોય મિત્રો તો તમારે શું લખવાનું? જર્મની લખવાનું. પણ નાણાકીય કટોકટી લખવાનું તો અમેરિકા લખવાનું. નાણાકીય કટોકટી ક્યાંથી લેવામાં આવી છે? તો કે અમેરિકામાંથી લેવામાં આવી છે. હવે મિત્રો જોઈએ આપણે બ્રિટન. બ્રિટનમાંથી શું શું લેવામાં આવ્યું છે? તો કે બ્રિટનમાંથી મિત્રો આપણે સંસદીય પ્રણાલી. શું લીધું છે? સંસદીય પ્રણાલી ક્યાંથી લીધી છે મિત્રો આપણે? તો કે બ્રિટનમાંથી લીધી છે સંસદીય પ્રણાલી. બીજું શું? તો કે એકલ નાગરિકત્વ. એક જ નાગરિકત્વ છે મિત્રો આપણા ભારતમાં. એ ક્યાંથી લીધું છે? તો કે બ્રિટનમાંથી લીધું છે મિત્રો. બ્રિટનમાંથી લીધું છે. ક્યાંથી લીધું છે એકલ નાગરિકત્વ? બ્રિટનમાંથી. જ્યારે અમેરિકામાં મિત્રો બેઉ નાગરિકત્વ છે. એક તો યુનાઇટેડ સ્ટેટનું જ અને જે પોતે જે રાજ્યના નિવાસી હોય છે તે રાજ્યનું. એ તે અમેરિકામાં 2 નાગરિકત્વ છે. જ્યારે આપણે ભારતમાં શું છે? ભારતીયનું નાગરિકત્વ છે. ગુજરાતનું નાગરિકત્વ છે મિત્રો આપણે નથી. એટલે આપણે એક જ નાગરિકત્વ છે. બરાબર. બીજું શું લેવામાં આવ્યું છે બ્રિટનમાંથી? તો કે વડાપ્રધાનનું પદ. આપણા જે પીએમનું પદ છે મિત્રો, પ્રાઇમ મિનિસ્ટરનું પદ, એ ક્યાંથી લેવામાં આવ્યું છે? તો કે બ્રિટનમાંથી લેવામાં આવ્યું છે. અને મિત્રો મહત્વની વસ્તુ છે ખાસ પ્રકારનું સંવેદનતંત્ર. જે ખાસ પ્રકારનું સંવેદનતંત્ર છે મિત્રો એ બ્રિટનમાંથી લેવામાં આવ્યું છે. જ્યારે ખાલી સંવેદનતંત્ર પૂછ્યું હોય મિત્રો તે આવશે કેનેડામાંથી. શું કીધું? ખાસ પ્રકારનું સંવેદનતંત્ર છે મિત્રો તે આપણે ક્યાંથી લીધું છે? તો કે બ્રિટનમાંથી લીધું છે. જ્યારે સંવેદનતંત્ર પૂછાય તો તે આવશે કેનેડામાંથી. બરોબર છે. સંવેદનતંત્ર એટલે મિત્રો કેન્દ્ર અને રાજ્ય વચ્ચે શક્તિનું જે વિભાજન થાય છે એને સંવેદનતંત્ર કહેવાય. તો ખાસ પ્રકારનું સંવેદનતંત્ર છે એ બ્રિટનમાંથી લેવામાં આવ્યું છે. બીજું શું લેવામાં આવ્યું છે? તો કે કાયદાનું શાસન. શું લેવામાં આવ્યું છે? કાયદાનું શાસન.
કાયદાનું શાસન કહેતો મિત્રો બ્રિટનમાંથી, બરાબર. કાનૂની પ્રક્રિયા કે તો તે જાપાનમાંથી લેવામાં આવ્યું છે મિત્રો. એટલે કાયદાનું શાસન ક્યાંથી લેવામાં આવ્યું છે તો કે બ્રિટનમાંથી લેવામાં આવ્યું છે. બીજું શું લેવામાં આવ્યું છે બ્રિટનમાંથી તો કે વિશેષાધિકારો જે છે મિત્રો તે લેવામાં આવે છે. અને બીજું રીટનો ખ્યાલ લેવામાં આવ્યો છે. રીટનો ખ્યાલ ક્યાંથી લેવામાં આવ્યો છે યાદ રાખજો મિત્રો. રીટનો ખ્યાલ ક્યાંથી લેવામાં આવ્યો છે તો કે બ્રિટનમાંથી લેવામાં આવ્યો છે. હવે મિત્રો આવશે ફ્રાન્સ. કયો દેશ? ફ્રાન્સ દેશમાંથી શું લીધું છે આપણે તો કે ફ્રાન્સમાંથી આપણે પ્રજાસત્તાક રાજ્ય. ભારત શું છે મિત્રો? પ્રજાસત્તાક રાજ્ય છે. તો પ્રજાસત્તાક ક્યાંથી લીધું છે તો કે ફ્રાન્સમાંથી લીધું છે. અને આમુખમાં 3 શબ્દો. કયા 3 શબ્દો? કે સમાનતા, સ્વતંત્રતા અને બંધુતાનો ખ્યાલ. કયા 3 શબ્દો? સમાનતા, સ્વતંત્રતા અને બંધુતાનો જે ખ્યાલ છે મિત્રો તે આપણે ફ્રાન્સમાંથી લીધો છે. હવે મિત્રો આપણે જોઈશું રશિયા, USSR, બરાબર મિત્રો, સોવિયત રશિયા. તો સોવિયત રશિયામાંથી મિત્રો આપણે શું લીધું છે તો કે મૂળભૂત ફરજો. શું લીધું છે? મૂળભૂત ફરજો. કયા બંધારણ સુધારા અંતર્ગત તો કે 42મો બંધારણીય સુધારો 1976. કઈ સાલ મિત્રો? 1976. 42મા બંધારણ સુધારા 1976 અંતર્ગત મિત્રો આપણે મૂળભૂત ફરજોનો સમાવેશ, ફંડામેન્ટલ ડ્યુટીઝનો સમાવેશ આપણા ભારતીય બંધારણમાં કર્યો. બરાબર મિત્રો. કઈ સમિતિના અંતર્ગત કર્યો તો આપણે તો કે સરદાર સ્વર્ણિમ સમિતિની ભલામણના આધારે આપણા બંધારણમાં મિત્રો આપણે આ ફરજોનો સમાવેશ કર્યો હતો. ત્યારબાદ 1999માં કઈ સાલમાં? 1999માં વર્મા સમિતિ આવી મિત્રો. કઈ સમિતિ? વર્મા સમિતિ આવી. એ સમિતિએ બીજી એક મૂળભૂત ફરજો, એક સમિતિના આધારે મિત્રો આપણે એક બીજી મૂળભૂત ફરજનો સમાવેશ કર્યો. તો હાલ કેટલી મૂળભૂત ફરજો છે મિત્રો આપણી તો કે 11 મૂળભૂત ફરજો છે. તે સમયે મિત્રો કેટલી હતી ઉમેરાઈ બંધારણમાં? તે સમયે 10 મૂળભૂત ફરજો હતી. હાલ આપણી 11 મૂળભૂત ફરજો છે. બરાબર છે મિત્રો. તો મિત્રો આ મૂળભૂત ફરજોનો ખ્યાલ આપણે ક્યાંથી લીધો છે તો કે રશિયામાંથી, સોવિયત રશિયામાંથી લીધો છે. ત્યારબાદ મિત્રો આપણે રશિયામાંથી બીજું શું લીધું છે તો કે પંચવર્ષીય યોજનાઓ. શું લીધું છે? પંચવર્ષીય યોજનાઓ, જે આપણા બંધારણમાં તેનો ઉલ્લેખ નથી મિત્રો. આ જે કન્સેપ્ટ છે એ આપણે ક્યાંથી લીધો છે? રશિયામાંથી લીધો છે, પંચવર્ષીય યોજનાઓ. ત્યારબાદ મિત્રો આમુખમાં બીજા 3 શબ્દો છે. કયા 3 શબ્દો છે તો કે સામાજિક, આર્થિક, રાજકીય ન્યાય. કયા ન્યાય છે? સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાયનો જે ખ્યાલ છે મિત્રો એ આપણે સોવિયત રશિયામાંથી લીધો છે મિત્રો. કયા લીધા છે મિત્રો આપણે રશિયામાંથી? કયા સ્ત્રોત લીધા છે તો કે મૂળભૂત ફરજનો સ્ત્રોત લીધો છે, બીજો પંચવર્ષીય યોજનાઓનો સ્ત્રોત લીધો છે, અને આમુખમાં 3 શબ્દો કયા? સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાયનો ખ્યાલ આપણે સોવિયત રશિયામાંથી લીધો છે. હવે મિત્રો આપણે જોઈશું જાપાન. જાપાનમાંથી શું લીધું છે મિત્રો તો કે કાનૂની પ્રક્રિયા. કાયદાનું શાસન મિત્રો ક્યાંથી લીધું છે આપણે તો કે બ્રિટનમાંથી લીધું છે. પણ કાનૂની પ્રક્રિયા ક્યાંથી લીધી છે મિત્રો તો આપણે જાપાનમાંથી લીધી છે. હવે જર્મની આવશે. જર્મનીમાંથી શું લીધું છે મિત્રો તો કે કટોકટીની પ્રક્રિયા. અને કટોકટી દરમિયાન મૂળભૂત અધિકારોને નિલંબિત કરવાની પ્રક્રિયા ક્યાંથી લીધી છે મિત્રો આપણે? જર્મનીમાંથી. શું કીધું મિત્રો? કટોકટીની પ્રક્રિયા. અને કટોકટીની પ્રક્રિયા સમયે, જ્યારે કટોકટી દેશમાં ચાલતી હોય તે સમયે મૂળભૂત અધિકારોને નિલંબિત કરવાની પ્રક્રિયા આપણે મિત્રો જર્મનીમાંથી લીધી છે. બરોબર છે. તો નાણાકીય કટોકટી ક્યાંથી લીધી મિત્રો આપણે? ખાલી નાણાકીય કટોકટી પૂછ્યું હોય તો અમેરિકામાંથી. ક્યાંથી લીધી મિત્રો આપણે? અમેરિકામાંથી લીધી છે. અને કટોકટી ખાલી પૂછ્યું હોય, ખાલીમાં ખાલી કટોકટી, તો જર્મની આવશે મિત્રો. ઓકે. હવે જોઈએ આપણે મિત્રો આયર્લેન્ડ. તો આયર્લેન્ડમાં તમે શું યાદ રાખશો તો કે આયર, તો ર આવ્યો મિત્રો પાછળ ર. તો એ ર ઉપરથી તમારે શું યાદ રાખવાનું? તો આયર્લેન્ડમાં તમારે ર યાદ રાખવાનો છે. કેટલા ર? તો કે 3 ર યાદ રાખવાના. કેટલા? 3 ર યાદ રાખવાના છે. આ 3 ર એટલે શું જોઈએ તો કે પહેલો ર એટલે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. ક્યાંથી લેવામાં આવે છે મિત્રો તો કે આયર્લેન્ડમાંથી. રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો ક્યાંથી લેવામાં આવે છે? આયર્લેન્ડમાંથી. બીજું શું લેવામાં આવ્યું છે આયર્લેન્ડમાંથી તો કે રાષ્ટ્રપતિ દ્વારા રાજ્યસભામાં જે 12 સભ્યોની નિયુક્તિ કરવામાં આવે છે મિત્રો, સાહિત્ય, કલા, વિજ્ઞાન ક્ષેત્રે જે કરવામાં આવે છે 12 સભ્યોની નિયુક્તિ, એ ક્યાંથી લેવામાં આવે છે મિત્રો? એ 12 સભ્યોની જે આ કન્સેપ્ટ લેવામાં આવે છે ક્યાંથી લેવામાં આવે છે તો કે આયર્લેન્ડમાંથી લેવામાં આવે છે. બીજું શું લેવામાં આવ્યું છે મિત્રો તો કે રાષ્ટ્રપતિની ચૂંટણીમાં જે મતદાન મંડળ હોય છે મિત્રો, રાષ્ટ્રપતિની ચૂંટણીનું મતદાન મંડળ એ ક્યાંથી લેવામાં આવ્યું છે? તો એ પણ આયર્લેન્ડમાંથી લેવામાં આવ્યું છે.
શું યાદ રાખવાનું હતું? 3 ર યાદ રાખવાનું હતું. પહેલો ર એટલે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, બીજો ર એટલે રાષ્ટ્રપતિ દ્વારા રાજ્યસભામાં 12 સભ્યોની નિયુક્તિ, અને ત્રીજો ર એટલે રાષ્ટ્રપતિની ચૂંટણી માટેનું મતદાન મંડળ. હવે મિત્રો આપણે જોઈએ કેનેડા. કેનેડામાંથી આપણે શું લીધું છે? તો કે સ 3 સ યાદ રાખવાના. કેટલા સ યાદ રાખવાના? 3 સ યાદ રાખવાના. કેનેડામાંથી આપણે શું લીધું છે? તો કે 3 સ લીધા છે. તો કયા કયા 3 સ છે? તો પહેલું કે સંઘાત્મક વ્યવસ્થા. પહેલો સ એટલે સંઘાત્મક વ્યવસ્થા, બીજો સ એટલે સંવયતંત્ર, બીજો સ એટલે સંવયતંત્ર, અને ત્રીજો સ એટલે મિત્રો સુપ્રીમ કોર્ટને સલાહનો અધિકાર 143 અનુચ્છેદ છે મિત્રો. બરોબર, સુપ્રીમ કોર્ટને સલાહનો અધિકાર 143 અનુચ્છેદ એ ક્યાંથી લેવામાં આવી છે મિત્રો? તો કેનેડામાંથી લેવામાં આવી છે. શું શું લેવામાં આવ્યું છે કેનેડામાંથી? તો કે પહેલો સ એટલે સંઘાત્મક વ્યવસ્થા, બીજો સ એટલે સંવયતંત્ર. તો ખાસ પ્રકારનું સંવયતંત્ર મિત્રો ક્યાંથી લેવામાં આવ્યું છે? ખાસ પ્રકારનું તો એ આવશે બ્રિટનમાંથી. કઈ જગ્યાએથી? બ્રિટનમાંથી લેવામાં આવ્યું છે મિત્રો ખાસ પ્રકારનું સંવયતંત્ર. ખાલી સંવયતંત્ર તમને પૂછ્યું હોય તો તમારે કેનેડા ટીક કરવાનું, પણ ખાસ પ્રકારનું પૂછ્યું હોય તો બ્રિટન જ આવે મિત્રો જવાબ. બરોબર. બીજું શું લીધું છે? તો કે સુપ્રીમ કોર્ટનો સલાહનો અધિકાર 143મી અનુચ્છેદ મિત્રો આપણે કેનેડામાંથી લીધી છે. અને રાજ્યપાલનું જે પદ છે મિત્રો, આપણા રાજ્યમાં રાજ્યપાલનું જે પદ છે તે પણ આપણે કેનેડામાંથી લીધું છે. ક્યાંથી લીધું છે? કેનેડામાંથી લીધું છે. હવે જોઈએ મિત્રો આપણે ઓસ્ટ્રેલિયા. કયો દેશ? ઓસ્ટ્રેલિયા. તો ઓસ્ટ્રેલિયામાંથી શું લીધું છે મિત્રો? તો યાદ રાખવાનું સંયુક્ત. શું યાદ રાખવાનું? સંયુક્ત. એટલે બે વસ્તુ હશે સંયુક્ત. સંયુક્ત એટલે સંયુક્ત યાદી આવશે, અને બીજું સંયુક્ત એટલે સંયુક્ત બેઠક આવશે. 108મી કલમ સંયુક્ત બેઠક માટેની 108મી કલમ ઇમરજન્સી મિત્રો. લોકસભા અને રાજ્યસભાની બેઠક જ્યારે ભેગી બોલાવવામાં આવે છે એને કહેવાય સંયુક્ત બેઠક. અને આ સંયુક્ત બેઠક કઈ અનુચ્છેદ અંતર્ગત બોલાવવામાં આવે છે? તો કે કલમ 108. કઈ કલમ? 108 અંતર્ગત બોલાવવામાં આવે છે. એટલે શું યાદ રાખવાનું છે તમારે ઓસ્ટ્રેલિયા માટે? તો કે સંયુક્ત યાદ રાખવાનું. સમવર્તી સૂચિ એટલે કે સંયુક્ત યાદી અને સંયુક્ત બેઠકનો ખ્યાલ મિત્રો આપણે ક્યાંથી લીધું છે? તો કે ઓસ્ટ્રેલિયામાંથી લીધો છે. ત્યારબાદ મિત્રો આપણે આમુખની ભાષાનો સ્ત્રોત. કયું? આમુખની ભાષાનો સ્ત્રોત ક્યાંથી લીધું છે? તો ઓસ્ટ્રેલિયામાંથી. જ્યારે આમુખનો સ્ત્રોત ક્યાંથી લીધો છે? તો કે અમેરિકામાંથી. આમુખનો સ્ત્રોત ક્યાંથી લીધો છે? તો કે અમેરિકામાંથી. પરંતુ ભાષાનો સ્ત્રોત કે કયો? ભાષાનો સ્ત્રોત કે આમુખની ભાષાનો સ્ત્રોત તો આવશે મિત્રો ઓસ્ટ્રેલિયા જવાબ આવશે. હવે મિત્રો આપણે જોઈશું છેલ્લો દેશ. કયો છે? જે આપણે અગત્યના જે પરીક્ષામાં જે પૂછાઈ શકે એ બધી માહિતી મિત્રો આપણે મેળવી રહ્યા છે. એમાંથી હવે આવ્યો છેલ્લો દેશ. કયો છે? દક્ષિણ આફ્રિકા. કયો દેશ છે મિત્રો? દક્ષિણ આફ્રિકા. તો દક્ષિણ આફ્રિકામાંથી આપણે શું લીધું છે? તો કે 368મી કલમ. અનુચ્છેદ કઈ? 368મી જે અનુચ્છેદ છે મિત્રો બંધારણમાં સુધારો કરવાની, એ બંધારણ સુધારાની પ્રક્રિયા આપણે મિત્રો ક્યાંથી લીધી છે? તો કે દક્ષિણ આફ્રિકામાંથી લીધી છે. અને બીજું શું લીધું છે મિત્રો આપણે દક્ષિણ આફ્રિકામાંથી? તો રાજ્યસભા જે છે, રાજ્યસભાના છે એના સભ્યો છે એની ચૂંટણી પ્રક્રિયા જે મિત્રો લેવામાં આવી છે, જે ચૂંટણી લેવામાં આવી છે એ દક્ષિણ આફ્રિકામાંથી લેવામાં આવી છે. રાજ્યસભાના સભ્યોની ચૂંટણી મિત્રો અને બંધારણમાં સુધારો કરવાની પ્રક્રિયા 368મી કલમ મિત્રો, આ બંને વસ્તુઓ મિત્રો આપણે દક્ષિણ આફ્રિકામાંથી લીધું છે. ક્યાંથી લીધું છે? સાઉથ આફ્રિકામાંથી લીધું છે. મિત્રો જો વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરીને જરૂર નીચે જણાવજો, કે જેથી મારો પણ ઉત્સાહ વધે અને તમને પણ મજા આવે. તો તેના માટે મિત્રો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલ NC એકેડેમીને સબસ્ક્રાઈબ કરો. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.